गुड मॉर्निंग टू ऑल मित्रों, आज आप ऑटोमोबाइल कम्पोनेंट डिजाइन सब्जेक्ट की अंदर चेप्टर नंबर चार डिजाइन ऑफ द बेरिंग जे एक्जाम्पल सोल्व कर रहा छे तीजी मेथड चर्चा करीशु। तीजी मेथड विषे द बॉल बेरिंग ऑपरेट ऑन वर्क साइकल कंसिस्ट ऑफ थ्री पार्ट्स ए रेडियल लोड ऑफ 3000 न्यूटन एट 720 आरपीएम फॉर 30% ऑफ साइकल ए रेडियल लोड ऑफ 7000 न्यूटन एट 1440 आरपीएम फॉर द 40% ऑफ द साइकल एंड रेडियल लोड ऑफ 5000 न्यूटन एट 900 आरपीएम फॉर द रिमेनिंग पार्ट ऑफ द साइकल The basic dynamic capacity of the bearing is 30,700 Newton. Calculate the rating life of bearing in hour, average speed of rotation and life of bearing with 95% reliability. Bearing cycle जे छे, ball bearing, ते पोतानी cycle त्रण अलग अलग भागनी अंदर पूरी करे छे। जेनी अंदर 3000 न्यूटन नो रेडियल लोड 720 आरपीएम पर 30% साइकल साथे पूरू करे छे 7000 न्यूटन नो रेडियल लोड 1440 आरपीएम साथे 40% साइकल पूरी करे छे अने 5000 न्यूटन नो लोड 900 आरपीएम साथे बाकी नी साइकल ने पूर्ण करे छे तो आवा किस्सामां बेसिक डायनेमिक केपेसिटी बेरिंग माटे 30700 न्यूटन पण आपेली छे तो त्रण वस्तु केल्क्युलेट करवानी छे के जेमां बेरिंग नी माटे रेटिंग लाइफ केटली छे जे कलाकनी अंदर नक्की करवानुं छे एवरेज स्पीड रोटेशन केटला छे ते नक्की करवानुं छे अने 95% रिलायबिलिटी साथे बेरिंग नी लाइफ केटली छे आ त्रण पॉइंट आपणे फाइंड आउट करवाना रहेशे। सौथी पहेला आपणे गिवन डेटा जे छे ते लई लईए। PE1 इज इक्वल टू 3000 न्यूटन, PE2 इज इक्वल टू 7000 न्यूटन, PE3 इज इक्वल टू 5000 न्यूटन। N1 is equal to RPM જે છે N1 N2 ને N3 એ લઈ લઈએ N1 is equal to 720 RPM N2 is equal to 1440 RPM and N3 is equal to 900 RPM ફ્રેક્શન ઓફ સાયકલ કેટલા તબક્કામાં સાયકલ પૂરી થાય છે તો એ માટે ફ્રેક્શન ઓફ સાયકલ is equal to 0.3 0.4 એન્ડ 0.3 રિમેનિંગ જે વધી એ 0.3 જેટલી વધે છે तो अने सी जे छे ते आपने 30,700 आपेलू छे। पहलू स्टेप लईए रेटिंग लाइफ लेट LH10 इज इक्वल टू रेटिंग लाइफ इन अवर। सौथी पहला कैपिटल N1 इज इक्वल टू 0.3 इंटू LH10 इंटू 60 इंटू N1 डिवाइडेड बाय 10^6 0.3 इंटू LH10 into 60 into 720 small n અને capital M જે છે અહીંયા બંને ધ્યાનમાં લેવાના છે small n આપણે RPM તરીકે લીધા છે અને capital N જે છે તે બાકીમાં લીધેલા છે તો 0.3 into LH10 into 60 into 720 divided by 10^6 is equal to 0.01296 LH10 million revolution N2 is equal to 0.4 into LH10 into 60 into N2 divided by 10^6 is equal to 0.4 into LH10 into 60 into 1440 divided by 10^6 is equal to 0.03456 LH10 million revolution. N3 is equal to 0.3 into LH10 into 60 into N3 divided by 10^6 is equal to 0.3 into LH10 into 60 into 900 divided by 10^6 is equal to 0.0162 LH10 million revolution. મિત્રો અહીં આપણે જે
एन वन एन टू ने एन थ्री नी वेल्यू शोधीए छे तो तेमां जे पहली वेल्यू छे जे 0.3 0.4 अने 0.3 ते आपणी फ्रेक्शन साइकल जे छे ते दर्शावे छे जयरे एल एच टेन इंटू 60 जे छे ते प्रत्येक किस्सामां कलाकना आधारे आपणे ऊपर लखेलुं छे रेटिंग लाइफ इन अवर तो तेना माटे अहीं 60 लेवामां आवे छे અને આરપીએમ પણ આપણા ત્રણેય કિસ્સામાં અલગ અલગ છે અને 10^6 એટલા માટે લેવામાં આવે છે કે નંબર ઓફ મિલિયન રિવોલ્યુશન કેટલા થાય તે ગણતરી માટે અહીં ધ્યાને લેવા માટે આવી રીતે ગણતરી કરવી જરૂરી બને છે. હવે પી ઇઝ ઇક્વલ ટુ બ્રેકેટમાં એન વન ઇન્ટુ પીઈ વન રેસ ટુ થ્રી પ્લસ એન ટુ ઇન્ટુ પીઈ ટુ ક્યુબ પ્લસ એન થ્રી ઇન્ટુ પીઈ થ્રી રેસ ટુ ક્યુબ ડિવાઈડેડ બાય વન એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી રેસ ટુ વન અપોન થ્રી. એન વનની અને પી વનની પીની એન અને પીની વેલ્યુ મૂકી દઈએ તો 0.01296 ઇન્ટુ એલ એચ ટેન ઇન્ટુ 3000 રેસ ટુ થ્રી પ્લસ 0.03456 એલ એચ ટેન ઇન્ટુ 7000 રેસ ટુ થ્રી પ્લસ 0.0162 એલ એચ ટેન ઇન્ટુ 5000 રેસ ટુ થ્રી ડિવાઈડેડ બાય 0.01296 એલ એચ ટેન પ્લસ 0.03456 એલ એચ ટેન પ્લસ 0.0162 એલ એચ ટેન બ્રેકેટ ઓવર રેસ ટુ 1 ડિવાઈડેડ બાય 3. સો પી ઇઝ ઇક્વલ ટુ 6066.89 ન્યૂટન. આખું બ્રેકેટ જે છે તે આપણે સોલ્વ કરીએ તો ઉપરથી અને નીચેથી એલ એચ ટેનની વેલ્યુ ડિવાઈડેડ થશે અને બાકી જે ન્યુમેરિકલ વેલ્યુ જે છે તેનો આપણને જવાબ 6066.89 ન્યૂટન પી મળે છે. હવે લાઈફ માટે એલ ટેન ઇઝ ઇક્વલ ટુ સી અપોન પીઈ રેસ ટુ 3 ઇઝ ઇક્વલ ટુ બ્રેકેટમાં 30700 ડિવાઈડેડ બાય 6066.89 રેસ ટુ બ્રેકેટ ઓવર રેસ ટુ 3. સો એલ ટેન ઇઝ ઇક્વલ ટુ 129.5736 મિલિયન રિવોલ્યુશન. સો એલ ટેન ઇઝ ઇક્વલ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇઝ ઇક્વલ ટુ 0.01296 એલ એચ ટેન પ્લસ 0.03456 એચ વન ઝીરો પ્લસ 0.0162 એલ એચ ટેન. તો એલ ટેન ઇઝ ઇક્વલ ટુ 0.06372 એલ એચ ટેન. આપણને બે એલ ટેનની વેલ્યુ મળી તો આ બંને વેલ્યુનું કમ્પેરિઝન કરીએ તો 0.06372 એલ એચ ટેન ઇઝ ઇક્વલ ટુ 129.5736. ન્યુમેરિકલ વેલ્યુ એક બાજુ લઈએ તો એલ એચ ટેન ઇઝ ઇક્વલ ટુ 2033.48 અવર. એટલે કે એલ ટેન જે છે આપણા 129.5736 મિલિયન રિવોલ્યુશન બનશે અને તેના માટેના કલાક 2033.48 અવર મળશે. બીજા નંબર પર ફાઇન્ડ આઉટ કરવાની છે એવરેજ સ્પીડ. તો એવરેજ સ્પીડ માટેનું જે સૂત્ર છે તે આ પ્રમાણે છે એન એવી ઇઝ ઇક્વલ ટુ ટોટલ લાઈફ ઇન રિવોલ્યુશન ડિવાઈડેડ બાય ટોટલ લાઈફ ઇન મિનિટ. એટલે કે એલ ટેન ઇન્ટુ 10^6 ડિવાઈડેડ બાય એલ એચ ટેન ઇન્ટુ 60 ઇઝ ઇક્વલ ટુ 129.5736 ઇન્ટુ 10^6 ડિવાઈડેડ બાય 2033.48 ઇન્ટુ 60. આખું જે ફ્રેક્શન જે મળ્યું તેનું આપણે કેલ્ક્યુલેશન કરીએ તો એન એવરેજ એવરેજ સ્પીડ જે છે તે આપણને કેટલી મળશે 1062 એટલે કે 1062 આરપીએમ આપણને મળે છે. ત્રીજી આપણે જે શોધ કરવાની છે તે અહીંયા લખેલું છે લાઈફ વિથ 95% રિલાયબિલિટી. 95% રિલાયબિલિટી સાથે કેટલા બેરિંગની લાઈફ છે બેરિંગ લાઈફ કેટલી છે તે તો એલ એચ 05
is equal to 4.48 L H10 in bracket log 1 upon R base E raised to 1 upon 15 is equal to 4.48 into 2033 power 0.48 in bracket log E 1 upon 0.95 bracket over main bracket over raised to 1 upon 1.5. So L H05 is equal to 1257.64 hour. એટલે કે રિલેએબિલિટી જે છે તે આપણને 1257.64 કલાક મળે છે. તો આ એક્ઝામ્પલ અહીં પૂરો થાય છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈ લઈએ. The single row deep groove ball bearing is subjected to a radial force of 8 kN and a thrust force of 3 kN. The value of X and Y factor are 0.56 and 1.5 respectively. The shaft rotation at 1200 RPM. Diameter of the shaft is 75 mm. The bearing number 6312 in bracket C is equal to 112000 Newton is selected for this application. Estimate the life of this bearing with 90% reliability and estimate the reliability for 20,000 hour life. Single row deep groove ball bearing માટે radial load radial force જે છે તે 8 kN લાગે છે અને thrust force જે છે તે 3 kN લાગે છે. તેના માટે x અને y ફેક્ટરની વેલ્યુઓ પણ આપણને આપેલી છે જે 0.56 અને 1.5 આપેલી છે. શાફ્ટ 1200 RPM ઉપર ફરે છે અને શાફ્ટનો ડાયામીટર 75 mm છે. બેરિંગનો નંબર 6312 છે. તેની કેપેસિટી જે C જે વેલ્યુ છે ટોટલ એમાઉન્ટ ઇઝ 112000 છે. અને બેરિંગ માટે 90% રિલેએબિલિટી સાથે તેની લાઈફ શોધવાની છે અને 20,000 કલાક માટે પણ તેની રિલેએબિલિટી લાઈફ ફાઇન્ડ આઉટ કરવાની છે. સૌથી પહેલા સોલ્યુશનની અંદર ગિવન ડેટા લઈએ. એફ આર ઇઝ ઇક્વલ ટુ રેડિયલ માટેના 8000 ન્યૂટન, થ્રસ્ટ માટે એ એફ એ ઇઝ ઇક્વલ ટુ 3000 ન્યૂટન. એક્સ અને વાયની વેલ્યુ લઈ લઈએ. એક્સ ઇઝ ઇક્વલ ટુ 0.56 અને વાય ઇઝ ઇક્વલ ટુ 1.5. કેપિટલ એન આરપીએમ જે છે તે 1200 આરપીએમ છે. ડાયામીટર ડી ઇઝ ઇક્વલ ટુ 75 mm છે અને સી જે છે તે 112000 ન્યૂટન આપેલો છે. સૌથી પહેલા પીઈ વન ફાઇન્ડ આઉટ કરીએ. તો પીઈ વન ઇઝ ઇક્વલ ટુ એસ ઇન બ્રેકેટ એક્સ વી એફ આર પ્લસ વાય ઇન્ટુ એફ એ ઇઝ બ્રેકેટ ઓવર એસની વેલ્યુ 1. બાકીની વેલ્યુ આપણે વેરિયેબલ ઉપર આપેલા છે તે ગણતરીમાં લઈ લઈએ. તો 0.56 ઇન્ટુ 1 ઇન્ટુ 8000 પ્લસ 1.5 ઇન્ટુ 3000. સો પીઈ વન ઇઝ ઇક્વલ ટુ 8980 ન્યૂટન. લાઈફ ઓફ બેરિંગ એલ 10 ઇઝ ઇક્વલ ટુ સી અપોન પીઈ રેસ્ટ ટુ પી. તો એલ 10 ઇઝ ઇક્વલ ટુ 112000 ડિવાઇડેડ બાય 8980 રેસ્ટ ટુ બ્રેકેટ ઓવર રેસ્ટ ટુ 3. તો એલ 10 ની વેલ્યુ અહીંયા આપણને મળે છે 1940.10 MR. અને એમ 10 ને આપણે અવર ની અંદર કન્વર્ટ કરીએ તો આપણને મળશે એલ 10 ઇઝ ઇક્વલ ટુ એલ 10 એચ ઇન્ટુ 60 ઇન્ટુ એન ઇઝ ઇક્વલ ટુ આરપીએમ ડિવાઇડેડ બાય 10^6. તો 1940.10 ઇઝ ઇક્વલ ટુ એલ 10 ઇન્ટુ 60 ઇન્ટુ L10H into 60 into 1200 divided by 10^6. So L10 hour is equal to 2694.5.83 hour. So L is equal to LH into 60 into N divided by 60. So L is equal to 20,000 into 60 into 1200 divided by 10^6. The equating the friction is 1440 MR. L અને L10 ની વેલ્યુ ને આપણે રેશિયો લઈએ તો L upon L10 is equal to log
वन अपॉन आर बेस ई अपॉन लॉग वन अपॉन आर 90 बेस ई रेस टू वन अपॉन बी 1440 डिवाइडेड बाय 1940.1 इज इक्वल टू लॉग 1 अपॉन आर डिवाइडेड बाय लॉग 1 अपॉन 0.9 ब्रैकेट ओवर रेस टू 1 अपॉन 1.17 के जे बी नी वैल्यू 1.17 ही ले ली 0.742 इज इक्वल टू लॉग 1 अपॉन आर अपॉन लॉग 1.11 ब्रैकेट ओवर रेस टू 0.8547 सो 0.7053 is equal to log 1 upon r upon log 1.11 log ની વેલ્યુ ને પહેલી તરફ લઈ જઈએ તો log 1 upon r is equal to log 1.1 into 0.7053 log 1 minus log r is equal to 0.0736 so 0 minus log r is equal to 0.0736 log r is equal to minus 0.0736 so r is equal to e raised to minus log remove કરી એટલે e વાળું સૂત્ર બનશે એટલે e raised to minus 0.0736 so r is equal to 0.929 so reliability of the bearing is 92.9% તો આ રીતે પણ એક્ઝામ્પલ જે છે તે પૂછાઈ શકતો હોય છે તો આપણે અહીં એક્ઝામ્પલ પૂરું કરીએ